हेलो फ्रेंड, आज हूँ बनावीश सेव डુંગળીનું શાક। અત્યારે શિયાળામાં આ પ્રમાણે શાક બનાવવાથી ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ આ રીતે બનાવી શકો છો। ત્યારબાદ ડુંગળીને સાફ કરી આ રીતે ઉપરના પાન આપણે કાઢી લેશું અને ત્યાર પછી બંનેને અલગ અલગ આપણે કટ કરવાની છે, કારણ કે સફેદ પાટને ચડતા વાર લાગે છે અને લીલા પાટને ચડતા વાર નથી લાગતી, એટલે આપણે અલગ અલગ સુધારીશું। એક બાજુ મેં પેનમાં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કર્યું છે। તેલ થોડું ગરમ થાય ત્યાર પછી આપણે 7 થી 8 કળી લસણ આ રીતે કટ કરી એડ કરીશું। લસણનો કલર થોડોક ચેન્જ થાય ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરવાની છે। રાઈ થોડીક ફૂટે ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરી જે આપણે ડુંગળી સમારીને રાખી છે તેમને એડ કરીશું અને આને આપણે 2 મિનિટ સુધી થવા દેશું। તો બસ ડુંગળીનો કલર ટ્રાન્સફરન્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે પાંદડાઓ હતા અલગ રાખ્યા તેમને આપણે એડ કરી દેવાના છે। આમને ચડતા વાર નથી લાગતી એટલે આપણે પાછળથી એડ કર્યા છે। જો ઘરમાં લીલું લસણ હોય તો તમે અત્યારે એડ કરી શકો છો। તો થોડું લીલું લસણ મેં લીધું છે તેમને નાનું નાનું કટ કરી અને આપણે એડ કરી દેશું, જેથી કરીને તે પણ સાથે થોડુંક સતરાઈ જાય। તો આમને હલાવી અને આપણે એકાદ મિનિટ હવે ઢાંકણ ઢાંકી અને થવા દેશું। ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લેશું। તો મસાલામાં મેં અડધી ચમચી જેટલું ધાણા જીરું લીધું છે અને અડધી ચમચી જેટલી હળદર લીધી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે અને 2 મોટી ચમચી જેટલી લાલ મરચું આપણે એડ કરી દેશું। તો તમારા ઘરમાં તીખાશ ખાતા હોય એ પ્રમાણે લેવાનું છે અને હવે આપણે છાશ એડ કરીશું અને પતલું એવું બેટર બનાવીશું। ઘણા લોકો આમાં પાણીનો ઉપયોગ કરતા હોય છે, પણ પાણીને બદલે તમે છાશનો ઉપયોગ કરો તો એટલું જ ટેસ્ટી બને છે। તો બસ આપણું બેટર તૈયાર છે અને આ બાજુ આપણી ડુંગળી પણ સરસ એવી કૂક થઈ ગઈ છે। તો બસ હવે આપણે બેટર ઉમેરી દેશું। ત્યારબાદ પોણા વાડકા જેટલી હું ફરીથી છાશ એડ કરીશ। ખાટી છાશ હોવાથી અત્યારે હું એટલી જ એડ કરીશ અને બાકીનું પાણી એડ કરીશ। તો પાણીમાં મેં અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે। જો મોળી છાશ હોય તો ખાલી છાશનો ઉપયોગ કરી અને શાક બનાવી શકો છો। તમારે જેટલો રસો રાખવો હોય એ પ્રમાણે એડ કરવું। ત્યાર પછી આપણે થોડીવાર ઉભરો આવે ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકી થવા દેશું। તો બસ ઉભરો આવી ગયો છે અને હવે આપણે ઝીણી સેવ લીધી છે, ચણાના લોટની જ છે, તો આપણે જરૂરિયાત મુજબ આપણે એમાં એડ કરવાની છે। એકાદ મિનિટ આને થવા દેશું, કારણ કે સેવ હોય એ પાણી સોપ કરતી હોય છે, તો એ પ્રમાણે આપણો રસો રાખવાનો હોય છે। આને ચડતા વાર નથી લાગતી, બસ 1 મિનિટ આપણે થવા દેશું, જેથી કરીને તેલ પણ આપણે છૂટું પડશે। તો તમે જોઈ શકો છો કે સરસ એવું શાક બનીને તૈયાર છે। તો ઉપરથી આપણે ફ્રેશ ધાણાનો ઉપયોગ કરીશું। તો ખૂબ જ ઓછા સમયમાં આ શાક બનીને રેડી છે। તમે આને થેપલા, પરોઠા કે રોટલા કોઈ પણ સાથે ખાઈ શકો છો, એટલું જ ટેસ્ટી લાગે છે। અને હા, ખાસ તો આ શિયાળામાં બહુ જ ટેસ્ટી લાગે છે। સેવ ટમેટાનું શાક પણ ભૂલી જશું એટલું ટેસ્ટી બને છે। તો તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરી જરૂરથી બતાવો। વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। તો ફરી મળીશું આવા જ અવનવા વિડીયો સાથે। થેન્ક યુ સો મચ ફોર યોર વોચિંગ।